રાજ્યના નવા મંત્રીમંડળમાં ગૃહપ્રધાન તરીકે નિમણૂક પામેલા હર્ષ સંઘવી પ્રથમ વખત વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું વડોદરાવાસીઓએ સ્વાગત કર્યું અને જન આશીર્વાદ યાત્રા કાઢી. આ દરમિયાન તેમની સાથે સાંસદ રંજનબેન, મહાનગરપાલિકાના મેયર કેયુર રોકડિયા, પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને ધારાસભ્યો તથા પક્ષ તેમજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રીએ વડોદરાના બહુચર્ચિત દુષ્કર્મ મામલે જણાવ્યું કે પોલીસે હાલ સુધી બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે અને કોઈને પણ બક્ષવામાં નહીં આવે. પીડિતાને સંપૂર્ણ ન્યાય મળશે તેવી તેમણે ખાતરી આપી. વડોદરાના લોકોના આશીર્વાદ મેળવવા માટે હું વડોદરામાં આવેલો. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ખૂબ મોટા પાયે વડોદરા શહેરની અકોટા વિધાનસભામાં આજે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરેલ છે. હું વડોદરાના લોકોનો આભાર માનવા માંગુ છું. આટલી મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા છે અને સ્પષ્ટ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો જોડે વડોદરાના લોકોના ખૂબ મોટા પાયે આશીર્વાદ જોડાયેલા છે. સૌથી પહેલાં આપણે સૌ જાણીએ છીએ કે તમામ આરોપીને વડોદરા પોલીસ દ્વારા પકડી લેવામાં આવેલા છે. પહેલા દિવસથી અમારી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવેલી હતી, જે ટીમના માધ્યમથી આજે તમામ આરોપીઓ જે ભાગતા હતા એ પકડાઈ ચૂકેલા છે. અને હું આપણે વિશ્વાસ અપાવવા માગું છું કે પીડિતાને સંપૂર્ણ ન્યાય મળશે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બાબતે ખૂબ સ્પષ્ટ વલણ રાખે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતના નાગરિક તરીકે સૌની સાથે મળીને કોવિડ સુરક્ષિત નવરાત્રી ઉજવીએ તેવો પણ અનુરોધ કરતા જણાવ્યું કે કોવિડ સામેની લડાઈ હજુ ચાલુ છે અને એ જંગ જીતવાનો છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, ગુજરાત તક. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. નમસ્કાર.